નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube ચેનલની અંદર. તો મિત્રો તમે હાલ વિડીયો જોયો તો વિડીયો બનાવવા માટે તમારે એક એપ્લિકેશનની જરૂર પડશે કાઇન માસ્ટર, જે હાલ તમે જોઈ રહ્યા છો ખોલેલી જ છે મારી મોબાઈલની અંદર. તો આપણે મિત્રો અહીંયા ગોલ રાઉન્ડ ઉપર ક્લિક કરીશું અને અહીંયાથી આપણે આ 1.1 રેશિયો સિલેક્ટ કરી લઈશું અને અહીંયાથી મિત્રો આપણે એક અહીંયા વ્હાઇટ બેકગ્રાઉન્ડ લઈ લઈશું અને એની અહીંયા સુધી ખીંચી લઈશું. ત્યાં આપણે એક ટેમ્પલેટ લઈશું જે હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તેને ડાઉનલોડ કરી લેજો. અહીંયાથી મિત્રો ફૂલ સ્ક્રીન કરી દઈશું અને આની લેન્થ સહેજ વધારી દઈશું આપણે. અહીંયાથી આપણે કોમા કીમાં જઈને અહીંયાથી કોમા કી ચાલુ કરી દઈશું આપણે અને 50-50 કરી દઈશું. અને કલરમાં જઈને આપણે ગ્રીન સિલેક્ટ કરી લઈશું તો આપણો કલર થઈ ગયો છે. અહીંયાથી મિત્રો આપણે ફોટા લઈશું, તમારા મનપસંદ ફોટા તમે લઈ લેજો. અહીંયાથી મારો ફોટા લઈ લેશું. અહીંયા સેન્ડ ટુ બેકની અંદર આપણે ઓકે કરીશું. અહીં મિત્રો તમે જોઈ રહ્યા છો કે આપણો ફોટો આવી રીતે આવી ગયો છે અને થોડુંક એડજસ્ટ કરી લેશું આપણે. તો અહીંયાથી આપણે કટ થઈ ગયું છે, પછી અહીંયાથી આપણે શરૂ થયું તો અહીંયાથી આપણે કટ કરી દઈશું. અહીંયાથી તમારે એક બીજો ફોટો લઈ લેવાનો, તે હું લઈ લઉં છું. તેને પણ સેન્ડ ટુ બેક કરી દેવાનું અને અહીંયાથી એડજસ્ટ કરી લેવાનું. અહીંયાથી આપણે કટ કરી દઈશું અને અહીંયાથી આપણે ત્રીજા નંબરનો ફોટો લઈ લઈશું. તેને પણ આપણે સેન્ડ ટુ બેક કરી દઈશું. ફોટો આવી રીતે ખીચીને આપણે એડજસ્ટ કરી લઈશું. એડજસ્ટ થઈ ગયું છે આપણો ફોટો. અહીંયાથી મિત્રો આપણે વધારાનો ભાગ કટ કરી દઈશું. અહીંયાથી હું એક બીજું ટેમ્પલેટ લઉં છું, તે પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેને પણ ડાઉનલોડ કરી લેજો. તેને અહીંયાથી ફૂલ સ્ક્રીન કરી દઈશું અને અહીંયાથી બ્લેન્ડિંગમાં જઈને સ્ક્રીન કરી દઈશું. અહીંયાથી મિત્રો આપણે એક ગ્રીન સ્ક્રીન લઈ લઈશું, તે પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે ડાઉનલોડ કરી લેજો.
અહીંયાથી આપણે કુમાકીમાં જઈને કુમાકી ચાલુ કરી દઈશું આપણે. અહીંયાથી મિત્રો આપણે એક બોર્ડર લઈ લઈશું, તે પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તે ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો કોપીરાઇટ આવે તે કારણે આપણે મ્યુઝિક ચાલુ નથી રાખતા, તો હું મ્યુઝિકને બંધ કરી દઉં છું. તમારે મ્યુઝિક બંધ નથી કરવાનું. તો જોઈ લ્યો આપણે વિડીયો. મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.